તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને મારી એજ્યુસ્કાય એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. હવે આપણે સ્વાધ્યાય 7.2 ભણતા હતા, જે આપણે ચેપ્ટર નંબર 7 માં આવેલું છે અને તે યામભૂમિતિ ચેપ્ટર છે. એની અંદર આપણે 7મો દાખલો અગાઉ જોયો, હવે આપણે 8મો દાખલો ભણવાનો છે. તો 8મા દાખલાની અંદર મિત્રો આપણે ધ્યાન આપો, શું કહે છે કે ભાઈ a અને b અનુક્રમે -2 અને -2 અને 2 અને -4 હોય તમારા રકમ મુજબ. તો ધ્યાન આપો, એની કિંમત છે -2 અને -2, આ તેના a ના યામ છે. ત્યારબાદ જે b ના યામ કેટલા છે તો ભાઈ 2 અને -4 છે. તો મિત્રો હવે આપણે જો અહીંયા તમને આપેલું છે કે ભાઈ AP બરાબર 3/7 AB. તો AP ની કિંમત એટલી છે કે ભાઈ AP બરાબર 3/7 of AB. એટલે કે AB નો 3/7મો ભાગ કોણ છે? AP. બરોબર. અને રેખાખંડ બિંદુ P એ શું થાય ભાઈ, જુઓ શું કહે છે, અને બિંદુ P એ રેખાખંડ AB પર આવેલ હોય તો P ના યામ શોધવાના, એટલે કે તમારા જે XY છે એ શોધવાના. પરંતુ કે સાહેબ જુઓ તમે શોધવાનું કહો છો પણ અંદર M1 અને M2 આપેલા છે નહીં. કે સાહેબ આ રહ્યા ને M1 અને M2. તો ના મિત્રો, એ ખાલી તમને શું આપેલું છે કે ભાઈ AB નો 3/7 ભાગ છે એ AP છે, એમ એવું આપેલું છે. તમને M1 અને M2 આપેલા નથી. તો આપણે M1 અને M2 શોધવા માટે જે આ બાકીનો ભાગ છે PB એ તમારે શોધવો પડે. તો PB શોધવો હોય મિત્રો મારે, તો હું શું કરું? તો એક વસ્તુ વિચારો કે ભાઈ PB શોધવો હોય તો આખા AB માંથી કેટલો AP બાદ કરી નાખું. આખો જે AB છે એની અંદરથી AP બાદ કરી નાખું તો મને PB મળી જાય. તો જુઓ શું કરવાનું છે, આખા AB માંથી હું બાદ કરું છું AP. તો PB બરાબર, જુઓ AB ની વેલ્યુ તમને આપેલી નથી એટલે AB નો AB લખું છું, માઈનસ AP ની વેલ્યુ કેટલી છે તો 3/7 AB છે. હવે AB ને શું કરીશ, હું કોમન કાઢી લઈશ. તો AB બરાબર કોમન કાઢી દીધા તો એ વધ્યો 1 - 3/7, આવું વધવાનું. હવે ધ્યાન આપજો, આ જે 7 છે એક જોડે ગુણાઈ જવાના, તો AB બરાબર 7 - 3/7 આવી રીતે થાય. તો ધ્યાન આપજો, PB બરાબર AB. હવે જો આ 7 માંથી 3 જશે એટલે મિત્રો થઈ જશે 4/7 AB. જો આનો જવાબ શું આવ્યો, 4/7 AB. તો આપણો PB મળી ગયો મિત્રો. બરોબર. તો હવે શું કરીએ, આપણે બંનેના ગુણોત્તર લઈએ. કોના ગુણોત્તર? કે સાહેબ જુઓ આવી રીતે લેવું પડે કે ભાઈ AB એટલે કે સોરી AP PB બરાબર બંનેના ગુણોત્તર લઈએ તો એ 3/7 AB આવું થઈ જવાનું. ભાગ્યા કેમ ગુણોત્તર? તો કે ભાઈ આ ભાગ અને આ ભાગ બંનેનો ગુણોત્તર લો એટલે M1 જેમ M2 થાય. તો મિત્રો PB કેટલા છે આપણા મળ્યા? તો ભાઈ PB મળ્યા કે ભાઈ 4/7. આ AB ને પાછળ લખું તો ચાલે કેમ કે ગુણાકારનો સંબંધ છે. તો AB અહીંયા લખી રાખ્યું. AB કેન્સલ આઉટ થઈ ગયા મિત્રો. છેદ અને છેદ સરખા છે તો કેન્સલ આઉટ થઈ ગયા. તો એ તમને મળ્યું AP PB બરાબર કેટલા મળે કે ભાઈ 3/4. એટલે આ જે તમારો AP નો કેટલો ભાગ થયો મિત્રો? તો ત્રીજો ભાગ થયો. PB નો કેટલો ભાગ થયો કે ચોથો ભાગ. તો ધ્યાન આપો, આ તમારો થઈ ગયો M1, આ તમારો થઈ ગયો M2. એટલે હું લખી નાખું છું M1/M2. હવે ધ્યાન આપો મિત્રો, તમને M1 અને M2 મળી ગયા છે તો XY શોધવાના છે. તો ત્યાં તમારે મૂકવાનું વિભાજન સૂત્ર. કયું મૂકવાનું? વિભાજન સૂત્ર. તો એ લખું છું કે વિભાજન બિંદુ ના યામ. બરોબર, વિભાજન બિંદુના યામ. તો વિભાજન બિંદુ કોણ છે? P. તો P ના યામ એટલે PXY બરાબર, સૂત્ર મૂકી દઉં એકવાર, તો M1x2 વત્તા M2x1 ભાગ્યા M1 વત્તા M2 પછી M1y2 વત્તા M2y1 ભાગ્યા M1 વત્તા M2 આવું થાય. હવે ધ્યાન આપજો મિત્રો કે સાહેબ M1 અને M2 મળી ગયા, x1 y1 ક્યાં છે? તો જો આ જે a ના યામ છે એને તમારે ધારવાના x1 y1 અને આના યામ છે એને ધારવાનું x2 y2. ચલો હવે સૂત્રની અંદર કિંમત મૂકી દઈએ મિત્રો. તો M1 કેટલા છે? કે M1 3, x2 કેટલા છે? તો x2 છે આપડા 2 વત્તા M2 કેટલા છે? કે સાહેબ 4, x1 કેટલા છે? તો x1 છે -2
ભાગ્યા m1 + m2 એટલે કે 3 + 4 આવી રીતે થઈ જાય. ત્યારબાદ મિત્રો ધ્યાન આપો m1 કેટલા છે કે 3, y2 કેટલા છે આપણા જોડે -4 વત્તા m2 કેટલા છે આપણા જોડે 4 અને y1 કેટલા છે તો ભાઈ -2 ભાગ્યા m1 + m2 એટલે 3 + 4 આવી રીતે થઈ જાય. હવે શું કરીશું આપણે સાદું રૂપ આપીએ મિત્રો. સાદું રૂપ આપીએ તો 3 દુ 6 અહીંયા ધ્યાન આપો 4 દુ 8 એટલે -8 ભાગ્યા 3 ને 4 એટલે કેટલા 7 અને 4 તરી 12 થવાના તો -12 વત્તા હવે ધ્યાન આપજો એ વત્તા હું નથી લખતું કારણ કે 4 દુ 8 થઈ જશે અને આજે માઈનસ એ પ્લસ ના કેન્સલ આઉટ કરી નાખશે એટલે એકલા રહેશે -8 ભાગ્યા 7. હવે સાદું રૂપ આપીએ આગળ તો જુઓ 6 માંથી 8 જશે મિત્રો તો -2 વધશે અને મોટી સંખ્યાની નિશાની એટલે માઈનસ તો ધ્યાન આપજો એ થઈ ગયું -2 ભાગ્યા 7 અને 3 ને 4 7 થઈ ગયા બરોબર. એ રીતે એ -12 અને -8 બંનેનો સરવાળો થશે કારણ કે એવું વિચારવાનું તમને ના ખબર પડતી નિશાનીની અંદર તો એવું વિચારવાનું કે ભાઈ પહેલા 12 રૂપિયા ઉછીના લીધા પછી 8 રૂપિયા ઉછીના લીધા તો કે ભાઈ -20 રૂપિયા તમારા ઉછીના થયા અને જમા થાય તો તમે પ્લસ કરી શકો તો એ ધ્યાન આપો એ થઈ જશે -20 ભાગ્યા 7 આ તમારા યામ મળી ગયા. તો ધ્યાન આપો મિત્રો એ તમે લખી શકો કે અહીં મળતા p ના યામ લખું છું કે અહીં મળતા વિભાજન બિંદુ p ના યામ -2 ભાગ્યા 7 અને -20 ભાગ્યા 7 મળે. તો મિત્રો આ તમારો સ્વાધ્યાય 7.2 નો 8મા નંબરનો દાખલો એ પૂરો થાય છે. આની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય તો તમે મને પૂછી શકો છો અને ધોરણ 10 ના ગણિતના જે શું કહેવાય સિલેબસ ની અંદર અથવા કોઈ પણ જાતના ચેપ્ટર ની અંદર તમને કોઈ ક્વેરી હોય તો તમે મારા જે લાસ્ટમાં આપેલો જે મોબાઈલ નંબર છે અથવા ડિસ્ક્રિપ્શન ની અંદર મારો મોબાઈલ નંબર આપેલો છે એની ઉપર તમે મને WhatsApp કરી અને શેર કરી શકો છો જેથી હું તમારો ડાઉટ સોલ્વ કરાવી શકું. ધન્યવાદ.